હેલો ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગ ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગમાં આપણે લાસ્ટ લેક્ચરની અંદર ક્લાસિફિકેશન ઓફ પાઇલ્સ કમ્પ્લીટ કર્યું હતું. તેમાં આપણે ફર્સ્ટ મેઇનલી ક્લાસિફિકેશન ઓફ પાઇલ્સ બેઝડ ઓન ફંક્શન ઓર યુઝ, પછી નેક્સ્ટ એમાં ક્લાસિફિકેશન ઓફ પાઇલ બેઝડ ઓન મટીરિયલ એન્ડ કમ્પોઝિશન, એન્ડ બીજું આપણે થર્ડ કયું જોયું હતું તો કે ક્લાસિફિકેશન ઓફ પાઇલ બેઝડ ઓન ઇન્સ્ટોલેશન. તો હવે આજના લેક્ચરની અંદર આપણે બીજા કે જ્યારે આપણે પાઇલ ઉતારવાની હોય જમીનમાં ત્યારે એના માટે કયા કયા ફેક્ટર એના માટે આપણે ધ્યાનમાં રાખવા જોઈએ અને પાઇલ ઉપર કયા પ્રકારનું સ્કિન ફ્રિક્શન લાગે છે. તો આ બધા ટોપિક વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. આજના લેક્ચરનો આપણો ફર્સ્ટ ટોપિક છે ફેક્ટર influencing the selection of piles. The following factors should be considered while selecting type of pile. પાઇલને આપણે પસંદગી કરતી વખતે નીચેના ફેક્ટરને ધ્યાનમાં લેવામાં આવે છે. એમાં ફર્સ્ટ છે નેચર ઓફ સ્ટ્રક્ચર, કે સ્ટ્રક્ચર કેવા ટાઈપનું છે, એટલે કે ટાઈપ ઓફ સ્ટ્રક્ચર પણ કહી શકીએ. લોડિંગ કન્ડિશન, એના ઉપર કેવી રીતે લોડ એપ્લાય કરવામાં આવે છે. અવેલેબિલિટી ઓફ ફંડ્સ, અવેલેબિલિટી ઓફ મટીરિયલ્સ એન્ડ ઇક્વિપમેન્ટ, કે આપણે મટીરિયલ કેવી રીતે મળી રહે છે તેમ છે કે નહીં. પછી સાધનો, ટાઈપ ઓફ સોઇલ એન્ડ ઇટ્સ પ્રોપર્ટીઝ, માટીનો પ્રકાર, એના ગુણધર્મો, ગ્રાઉન્ડ વોટર ટેબલ, સેલ્ફ વેઇટ ઓફ પાઇલ, પાઇલનો પોતાનો વજન, ડ્યુરેબિલિટી ઓફ પાઇલ, પાઇલનું ટકાઉપણું, કોસ્ટ ઓફ ધી પાઇલ, પાઇલનો ખર્ચ, મેન્ટેનન્સ કોસ્ટ, એના નિભાવ કાર્યનો ખર્ચ. તો આ બધા ફેક્ટર છે કે જે આપણે સિલેક્શન ઓફ પાઇલ કરતી વખતે ધ્યાનમાં રાખવામાં આવે છે. પછી બીજા નેક્સ્ટ છે કે લેન્થ ઓફ પાઇલ રિક્વાયર્ડ, કે પાઇલની જરૂરિયાત લંબાઈ, નંબર ઓફ પાઇલ રિક્વાયર્ડ, કે કેટલા પાઇલ્સ આપણે જોઈએ એના નંબર્સ, કે સ્ટડી ઓફ એડજસ્ટમેન્ટ બિલ્ડિંગ, ફેસિલિટી અવેલેબલ ફોર પાઇલ ડ્રાઇવિંગ, પાઇલને આપણે જમીનમાં ઉતારવાની હોય તો એના માટેની કેવી રીતની આપણને ફેસિલિટી પ્રોવાઈડ કરેલી છે તે. પછી ડિફિકલ્ટીઝ ઇન પાઇલ ડ્રાઇવિંગ, તો કે પાઇલ આપણે જ્યારે ડ્રાઇવિંગ કરતા હોય જમીનની અંદર ત્યારે આપણે માટી જે લેયર છે એનું કેવું છે કે હાર્ડ છે કે સોફ્ટ, લૂઝ, આ બધી એનું શું થશે તો કે ડિફિકલ્ટીઝ. એડપ્ટેબિલિટી ટુ વેરિંગ લેન્થ, presence of acid and other materials in the soil that would injure the pile, કે સોઇલની અંદર એસિડિક એવા પદાર્થો આવેલા હોય કે જેનાથી આપણે પાઇલને શું થાય તો કે ડેમેજ કરી શકે છે. ઇરોઝન ઓફ ધ સોઇલ નિયર ધ સ્ટ્રક્ચર, કે જે માટીમાં શું થતું હોય તો કે સારણ, એટલે કે ધોવાવાના ચાન્સીસ વધારે હોય. તો આ બધા ફેક્ટર છે કે જે આપણે ધ્યાનમાં લેવા જોઈએ. પછી નેક્સ્ટ ન્યૂ ટોપિક છે લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ પાઇલ્સ. The ultimate load carrying capacity or ultimate bearing capacity or ultimate bearing resistance of pile QU is the maximum load which it can carry without failure or excessive settlement of the ground. લોડ કેરિંગ કેપેસિટી કહીએ અથવા તો અલ્ટિમેટ લોડ કેરિંગ કેપેસિટી કહીએ અથવા તો અલ્ટિમેટ બેરિંગ કેપેસિટી કહીએ, આ ત્રણ વર્ડ કેવા છે તો કે સેમ છે, કે જે મેક્સિમમ લોડ છે એને કેરી કરી શકે વિથઆઉટ એનું કોઈ પણ પ્રકારનું ફેલિયર ન થાય અને એક્સેસિવ સેટલમેન્ટ ન થાય ગ્રાઉન્ડ પર, તો એને શું કહેવાશે તો કે લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ પાઇલ્સ. The allowable load QA on a pile is the safe load which the pile can carry safely and it is determined as allowable load નું ઇક્વેશન આપેલું છે. Allowable load is equal to ultimate load upon factor of safety. The bearing capacity of a pile depends on the bearing capacity of the pile છે એ શેના ઉપર આધારિત છે તો કે ટાઈપ ઓફ ધી સોઇલ, સોઇલનો આકાર એટલે કે માટીનો પ્રકાર, મેથડ ઓફ ઇન્સ્ટોલેશન, લેન્થ ઓફ ધ પાઇલ, પાઇલની લંબાઈ, ક્રોસ સેક્શન ઓફ ધ પાઇલ. પછી નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં ધ પાઇલ ટ્રાન્સફર ધ લોડ ટુ ધ સોઇલ ઇન ટુ વેઝ. એ પાઇલ કેવી રીતે લોડ ટ્રાન્સફર કરશે તો કે બે રીતે, એન્ડ બેરિંગ ઓર પોઈન્ટ બેરિંગ એન્ડ સ્ક્રીન ફ્રિક્શન. The resistance offered by soil at the end or tip of the pile is termed as end bearing or point bearing. એટલે જે રેઝિસ્ટન્સ છે એ સોઇલના એન્ડ પાસે આપણને જો ડેવલપ થતું જણાશે તો એને એન્ડ બેરિંગ પાઇલ અથવા તો એને પોઈન્ટ બેરિંગ કહેવામાં આવશે. The shear resistance on the surface of the pile is termed as skin friction. shear resistance જે એની સપાટી પર જોવા મળે છે એને શું કહેવાય છે તો કે સ્કિન ફ્રિક્શન કહેવાય છે. The load carrying capacity of a pile can be determined by the following methods.
લોડ કેરિંગ કેપેસિટી છે પાઇલની આપણે નીચેની મેથડોથી ડિટરમાઇન કરવામાં આવે છે. સ્ટેટિક ફોર્મ્યુલા, ડાયનેમિક ફોર્મ્યુલા, પાઇલ લોડ ટેસ્ટ એન્ડ પેનેટ્રેશન ટેસ્ટિસ. પછી નેક્સ્ટ આપણે મોસ્ટ એમ્પી ક્વેશ્ચન છે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન. When the soil layer surrounding a portion of the pile shaft settle more than a pile, a downward drag is external on the pile which is known as a negative screen friction. જ્યારે પાઇલની આજુબાજુ જે સોઇલનું લેયર આવેલું હોય છે, રેડી આજુબાજુ માટી આવેલી હોય છે, ત્યારે જે પાઇલ શાફ્ટ હોય છે એને શું સેટલ વધારે પડતું જો પાઇલની અંદર થઈ જાય તો ડાઉનવર્ડમાં એક ડ્રેગ એવી રીતે પાઇલ થોડીક ખસેડાય છે અને આને શું કહેવાય છે તો કે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન તરીકે ઓળખવામાં આવે છે. નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન ડેવલપ when a soft or loose soil surrounding the pile settle after the pile has been installed. નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન છે એ ક્યારે ડેવલપ થશે તો કે જ્યારે માટી છે એ સોફ્ટ હશે અથવા તો લૂઝ હશે, રેડી પાઇલની આજુબાજુ, કે જ્યારે આપણે પાઇલનું સેટલમેન્ટ થવાના ચાન્સીસ છે. The negative screen friction occurs in the soil zone which moves downward relative to the pile. નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન છે આપણે કેવા ઝોનની અંદર થશે તો કે એ ડાઉનવર્ડ એટલે કે નીચેની તરફ મૂવ થશે પાઇલ. Thus, due to negative screen friction, extra downward load is imposed on the pile. It reduces the load carrying capacity of the pile. નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શનના લીધે આપણે જે લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ પાઇલ હશે એ ઘટી જશે. The magnitude of the negative screen friction Q and F is computed as under. એટલે કે નેક્સ્ટ સ્લાઇડમાં આપણે જોઈએ એનું ઇક્વેશન મેગ્નિટ્યુડ કેવી રીતે ડિટરમાઇન કરવામાં આવે છે તે જોઈએ. આપણે ફર્સ્ટ આપણે એની ફિગર રેડી નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન કે ઉપરથી જે ક્યુયુ લાગતું હોય છે શું હોય છે એનું અલ્ટિમેટ લોડ લાગતું હોય છે ઉપરથી ક્યુયુ અને નીચેથી આપણે ક્યુપી એટલે કે પ્રેશર જે લાગતું હોય છે આ લૂઝ આજુબાજુ જે સરાઉન્ડિંગ સોઇલ આવેલી હોય છે તે રેડી. અને આ જે છે એ શું હોય છે ક્યુ એન એફ નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન લાગે છે નીચેની ડાઉનવર્ડ કીધું ને, અને જે પોઝિટિવ સ્ક્રીન ફ્રિક્શન હશે એ કેવું હશે અપવર્ડ હશે, કહેવામાં તો કે ફર્મ ફિલ્ડમાં, અને આ નીચે જે છે એ કેવું હોય હાર્ડ બેરિંગ સ્ટ્રેટા આવેલું હોય છે. તો આ કેનું છે ડાયાગ્રામ નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શનનો. For cohesive soils, QNF is equal to P into C into LF. જો cohesive soil હશે તો QNF એટલે કે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન કેટલું જોવા મળશે આપણને તો કે QNF એટલે શું થાય તો કે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન, P એટલે પેરીમીટર ઓફ અ પાઇલ, C એટલે cohesion of soil and LF is equal to length of loose fill. જ્યારે for cohesion less soil માટે QNF is equal to 1 by 2 into P into LF square into gamma into K into 10 delta. Where P એટલે શું થાય perimeter of pile, LF is equal to length of loose fill and gamma is equal to unit weight of soil. And K is equal to coefficient of earth pressure, Ka is less than K less than Kp. Delta is equal to angle of pole friction, 5 by 2 less than delta less than 2 by 3 5. It is necessary to subtract the negative screen friction force from the ultimate bearing load to obtain the net ultimate load carrying capacity of the pile. QU dash is equal to like QU dash નું શું ફોર્મ્યુલા બનશે QU minus QNF, where QU dash is equal to net ultimate load, QU is equal to length of loose fill and QNF is equal to negative screen friction force. પછી નેક્સ્ટ આપણે ન્યૂ ટોપિક છે ડાયનેમિક ફોર્મ્યુલા. ડાયનેમિક પાઇલ ફોર્મ્યુલા આર ઓલ્સો યુઝફુલ ઇન એસ્ટિમેટિંગ પાઇલ કેપેસિટી. પાઇલ કેપેસિટીનું જે એસ્ટિમેશન કરવા માટે આપણે ડાયનેમિક પાઇલ ફોર્મ્યુલાનો યુઝ કરીએ છીએ. The dynamic formula are based on the assumption that the kinetic energy delivered by the hammer during driving operation is equal to the work done in penetrating the pile. Thus, kinetic energy delivered is equal to વર્ક ડન ઇન ધ પેનેટ્રેશન. એ ડાયનેમિક ફોર્મ્યુલા છે એક છે ધારણા ઉપર ચાલે છે તો કે કાઇનેટિક એનર્જી છે એ જે આપણે હેન્ડલિંગ ઓપરેશન કરતા હોઈએ ત્યારે જે હેમરિંગથી આપણે એને નીચે ઉતારવાનું કરીએ છીએ તો જે પેનેટ્રેશન શેના લીધે થાય છે તો કે એનું પેનેટ્રેશન જે થતું હોય એના લીધે એનું નીચે ડિલિવર્ડ લોડ ટ્રાન્સફર થાય છે. એટલે આપણે લખી શકીએ કે કાઇનેટિક એનર્જી ડિલિવર્ડ ઇઝ ઇક્વલ ટુ વર્ક ડન ઇન પેનેટ્રેશન. Therefore, WH NH is equal to R into S plus energy losses, where W એટલે weight of hammer કિલોન્યુટનમાં હશે, H એટલે height of the fall of hammer, NH is equal to efficiency of hammer, R is equal to pile resistance taken equal to QU and S is equal to penetration of pile per blow.
Energy losses include those due to elastic compression of pile, soil pile cap and cohesion, and due to heat generation. Various dynamic formulas are engineering news record ENR formula, Hillis formula and Dennis formula. એટલે ડાયનેમિક ફોર્મ્યુલામાં પણ ત્રણ વ્યક્તિ છે. એક એન્જિનિયરિંગ ન્યૂઝ રેકોર્ડ એટલે ENR ફોર્મ્યુલા આપેલી છે, પછી હેલિસે આપેલી છે અને ડેનિસ ફોર્મ્યુલા પણ આપેલી છે. ફર્સ્ટ આપણે જોઈએ એન્જિનિયરિંગ ન્યૂઝ record એટલે કે ENR formula. The allowable load is given by QA is equal to WH upon F S plus C, where QA is equal to allowable load kilonewton, W is equal to weight of hammer kilonewton and H is equal to height of fall of hammer in mm. આ ઇક્વેશન તમારે યાદ રાખવાનું થશે. જો એક્ઝામમાં તમને પૂછાય એક્ઝામ્પલ ગણવાનું કહે કે ડાયનેમિક ફોર્મ્યુલાનો યુઝ કરી અને તમારે આ એક્ઝામ્પલ સોલ્વ કરો તો તમારે આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરવાનો રહેશે. પછી એમાં નેક્સ્ટ એફ એટલે ફેક્ટર ઓફ સેફ્ટી 6 લેવાના. એસ એટલે પેનેટ્રેશન પર બ્લો ટેકન એઝ એવરેજ પેનેટ્રેશન પર બ્લો ફોર ધ લાસ્ટ 5 blows of the drop hammer or 20 blows of the steam hammer in mm. And C empirical constant depending the temporary elastic compression of the pile cap, soil and fusion in mm. પછી સેકન્ડ ફોર્મ્યુલા છે હેલિસ ફોર્મ્યુલા. હેલી ઇઝ 1930 gave the following formula which take into account various energy losses. હેલિસે 1930ની અંદર એક આપણે ફોર્મ્યુલા આપી હતી કે જે વેરિયસ એનર્જી લોસીસમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ. શું ફોર્મ્યુલા હતી? તો કે QU is equal to WH NH NB upon S plus C by 2 where QA is equal to ultimate load on pile. Next, W is equal to weight of hammer kilonewton, H is equal to height of fall of hammer in mm, C is equal to total elastic compression. જો અહીંયા ધ્યાનમાં રાખજો C4 compression છે, C4 cohesion નથી આપેલું. રેડી, જનરલી આપણે વધારે cohesion જોયેલું છે એટલે is equal to C1 plus C2 plus C3 is equal to temporary elastic compression of dolly and packing pile and soil respectively. NH is equal to efficiency of hammer, S is equal to average settlement per blow. લાસ્ટ આપણે ડેનિસ ફોર્મ્યુલા જોવાની છે. According to Dennis formula, QU is equal to WH NH upon S plus S0 by 2 bracket over where S0 is equal to elastic compression of pile. Other notations are same as defined earlier. Other જે notation હતા આપણે અગાઉ જે રીતે determine કરેલું છે એ રીતે જ છે. The elastic compression S0 of the pile is given by S0 નું કેવી રીતે આપણે find out કરવું તો એનું equation આપેલું છે બ્રેકેટમાં 2NH WH capital L bracket over upon AE raised to 1 by 2 where L for length of pile, A for area of cross section of pile, E for modulus of elasticity of pile material. પછી next allowable load is given by QA is equal to QU upon F where F is equal to factor of safety 3 લઈ લેવાના આપણે. રેડી? થેન્ક યુ ફ્રેન્ડ્સ. તો આજના લેક્ચરની અંદર આપણે જે આપણે નેગેટિવ સ્ક્રીન ફ્રિક્શન જોયું, પછી ફેક્ટર ઓફ સેફ્ટી અને ડાયનેમિક ફોર્મ્યુલા જોયું. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આના જે બીજા કેટલાક ટોપિક વિશે અભ્યાસ કરીશું.